Hi guys, this is Samip Gandhi. Welcome to our channel English by Heart. Friends, આજનો આ વિડીયો ખાસ હાઉસવાઇફ્સ માટે ખૂબ જ ઉપયોગી છે. ગુજરાતી, પંજાબી, રાજસ્થાની, બંગાળી, સાઉથ ઇન્ડિયન વગેરેની જુદી જુદી વાનગીઓ કે ડિશિસના આપણે બહુ શોખીન છીએ. કેવું મોઢામાં પાણી આવી ગયું ને? આ બધી જ વાનગીઓ કે ડિશિસ તેમાં આવેલ મસાલા એટલે કે સ્પાઇસીસને કારણે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તેમના સ્વાદ એટલે કે ટેસ્ટ એ પણ જુદા જુદા હોય છે. તો આજે આપણે આવા 50 મસાલાના નામ અંગ્રેજી તેમજ ગુજરાતીમાં તેમના ફોટા સાથે ખૂબ સરળતાથી શીખી લઈશું. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ટર્મેરિક. ટર્મરિકનો અર્થ થાય છે હળદર. બે લીવ્સ. બે લીવ્સનો અર્થ થાય છે તમાલ પત્ર. બેસિલ સીડ્સ. બેસિલ સીડ્સ એટલે તુલસીના બીજ. એલમ. સો એલમનો અર્થ થાય છે ફટકડી. કેરમ સીડ્સ. કેરમ સીડ્સ એટલે અજમો કે અજમાના બીજ. એસાફેટીડા. એસાફેટીડા એટલે કે હિંગ. ફેનલ સીડ્સ. ફેનલ સીડ્સ એટલે વરિયાળી અને એની સીડ્સ પણ કહેવાય છે. બ્લેક પેપર. બ્લેક પેપર એટલે કાળા મરી. બ્લેક કાર્ડમમ. સો બ્લેક કાર્ડમમ નો અર્થ થાય છે કાળી કાં તો મોટી ઇલાયચી. ગ્રીન કાર્ડમમ. ગ્રીન કાર્ડમમ એટલે ગ્રીન અથવા તો નાની ઇલાયચી. બ્લેક સોલ્ટ. બ્લેક સોલ્ટ એટલે કાળું મીઠું. સોલ્ટ. સોલ્ટ એટલે મીઠું. કોને ન ભાવે? આમ તો આ બધા જ સ્પાઇસીસ બધાને જ ભાવતા હોય છે. રોક સોલ્ટ. રોક સોલ્ટ જેનો અર્થ થાય છે સિંધવ or સેંધવ મીઠું. કેરવે સીડ્સ. કેરવે સીડ્સ એટલે શાહી જીરું. રેડ ચીલી પાવડર. રેડ ચીલી પાવડર એટલે કે લાલ મરચાની ભૂકી. સિનેમોન. સિનામોનનો અર્થ થાય છે તજ. શું કહેવાશે તેને? તજ. રેડ ચીલી. રેડ ચીલી એટલે કે લાલ મરચું. કોરિએન્ડર સીડ્સ. શું કહેવાશે તેને? કોરિએન્ડર સીડ્સ એટલે કે ધાણા. ક્લોવ્સ. સો ક્લોવ્સનો અર્થ થાય છે લવિંગ. કરી લીવ્સ. કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પત્તા કાં તો પાના. ક્યુમિન સીડ્સ. ક્યુમિન સીડ્સ એટલે જીરું. ડ્રાય મેંગો ફ્લેક્સ. ડ્રાય મેંગો ફ્લેક્સ જેને આપણે કહીએ છીએ આમોડિયા. ડ્રાય જિંજર. ડ્રાય જિંજર એટલે સૂંઠ. તમે બાજુમાં ફોટા જોશો તો અવશ્ય તમને યાદ રહી જ જશે. ડ્રાય મેસ. ડ્રાય મેસનો અર્થ થાય છે જાવિત્રી. સબસ્ક્રાઇબ નાવ. અરે આ કયા પ્રકારનો મસાલો આવ્યો? અરે આ એક નવો મસાલો છે હે ને? જો તેને એકવાર ટેસ્ટ કરી લો ને તો પછી તેને ભાવી જ જાય. એટલે કે મિત્રો, જો તમે આ ચેનલ પર પહેલી વાર હોય અથવા પહેલી વાર જોઈ રહ્યા હોય તો પહેલાં તેને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને પ્રેસ અવશ્ય કરો. ઓકે. ડ્રાય ગુસબેરી. ડ્રાય ગુસબેરી એટલે કે સૂકા આમળા. ફ્લેક્સ સીડ્સ. ફ્લેક્સ સીડ્સનો અર્થ થાય છે અળસી.
ડ્રાય માયરોબલન. ડ્રાય માયરોબલન એટલે કે હરડે. ગાર્લિક પાવડર. ગાર્લિક પાવડર એટલે લસણની ભૂકી, લસણનો પાવડર. ફેનોગ્રીક. ફેનોગ્રીક એટલે મેથી. લિકોરિસ. લિકોરિસનો અર્થ થાય છે જેઠીમધ કાં તો મુલેઠી. નટમેગ. નટમેગ એટલે જાયફળ. નાઇજેલા સીડ્સ. નાઇજેલા સીડ્સ જેને આપણે કહીએ છીએ કલંજી. શું કહેવાશે? કલંજી. ગાર્સિનિયા ઇન્ડિકા. ગાર્સિનિયા ઇન્ડિકા જેને આપણે કહીએ છીએ કોકમ. શું કહેવાય છે તેને? કોકમ. જિંજર પાવડર. જિંજર પાવડર એટલે આદુની ભૂકી અથવા આદુનો પાવડર. ડ્રાય ફેનોગ્રીક. ડ્રાય ફેનોગ્રીક જેને આપણે કસૂરી મેથી અથવા તો સૂકી મેથીના પાન. સમજાય છે? ચિત્ર જોશો તો વધારે ખ્યાલ આવશે. લોંગ પેપર. લોંગ પેપર એટલે પીપળી અથવા તો લાંબા મરી. મસ્ટર્ડ સીડ્સ. મસ્ટર્ડ સીડ્સનો અર્થ થાય છે રાઈ. ઓરેગાનો. ઓરેગાનો એટલે શું થશે? અજમાના પત્તા. સ્ટાર એનિસ. સ્ટાર એનિસ જેને કહીએ છીએ ચક્ર ફૂલ. લાઇકેન. શું કહેવાશે તેને? લાઇકેનનો અર્થ થાય છે પથ્થર ફૂલ. પોપી સીડ્સ. પોપી સીડ્સનો અર્થ થાય છે ખસખસ. થાઇમ. સો થાઇમ એટલે અજમાના ફૂલ. પેપ્રિકા. સો પેપ્રિકાનો અર્થ થશે લાલ મરચાની ભૂકી. સેફ્રોન. સેફ્રોન. સેફ્રોનનો અર્થ થશે કેસર. સીસેમ. શું કહેવાશે? સીસેમ. સીસેમનો અર્થ થાય છે તલ. ટેમેરિન. શું કહેવાશે તેને? ટેમેરિન જેનો અર્થ થાય છે આંબલી. વ્હાઇટ પેપર. વ્હાઇટ પેપર એટલે કે સફેદ મરચું. દિલ સીડ્સ. દિલ સીડ્સ એટલે સુવા દાણા. મગજ સીડ્સ. મગજ સીડ્સ જેને આપણે મગજતરી પણ કહીએ છીએ. સો આશા રાખું કે તમને આ નામ હવે તો યાદ રહી જ ગયા હશે. એક નવા ટોપિક સાથે ખૂબ જલ્દી મળીએ. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને વિડીયોને શેર કરતા રહો. ટેક કેર. બાય બાય.